હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સોફ્ટ, સ્પોન્જી અને જાળીદાર નવા મૂઠિયા. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પોચા રૂ જેવા મૂઠિયા તૈયાર થયેલા છે. આ મૂઠિયા બનાવવામાં નથી તમારે લોટ બાંધવાની જરૂર, નથી તમારે સોડા કે ઈનોનો ઉપયોગ કરવાની જરૂર. અહીંયા તમે જુઓ, જો તમારા મૂઠિયા અંદર કાચા રહેતા હોય કે ગાંઠા જામી જતા હોય, બરોબર જાળી ના પડતી હોય, તો આ રીતે તમે મૂઠિયા બનાવશો ને તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી મૂઠિયા તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ નહીં કરતા. ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે વેજીટેબલથી ભરપૂર નવા મૂઠિયા. તો આપણે નવા અને સ્વાદિષ્ટ મૂઠિયા બનાવવા માટે પહેલાં એક બેઝ તૈયાર કરવાનો છે. તો જેના માટે ગેસ પર કડાઈમાં 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. ફ્રેન્ડ્સ, આ મૂઠિયા રેગ્યુલર મૂઠિયા કરતાં એકદમ અલગ છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જીરું ઉમેરશું. અને મૂઠિયામાં તલનો સ્વાદ બહુ સરસ આવતો હોય એટલે 2 ચમચી સફેદ તલ ઉમેરશું. એની સાથે જ એક લીલા મરચાંના ટુકડા પણ ઉમેરી દઈશું. બધું સરસ કકડે ને એટલે થોડા મીઠા લીમડાના પાન બારીક સમારીને લીધેલા છે એ પણ ઉમેરી દઈશું. ચપટી હિંગ ઉમેરશું. અને હવે ઉમેરશું વેજીટેબલ. તો જેમાં એક ટુકડો દૂધીનો મેં છીણીને લીધેલો છે. દૂધીનું છીણ સાથે એક લીલું ગાજર બારીક ચોપ કરીને લીધેલું છે. એક ડુંગળી પણ બારીક ચોપ કરીને લીધેલી છે. તમે ડુંગળી ના ખાતા હોય તો સ્કીપ કરી દેવાની. વધારેમાં વધારે વેજીટેબલ ઉમેરી અને આપણે આ મૂઠિયા બનાવવાના છે. મારી પાસે અત્યારે ગાજર, દૂધી અને ડુંગળી 3 વસ્તુ હાજર છે તો એ ઉમેરેલી છે. તમે ઈચ્છો તો આમાં પત્તાકોબી કે ફ્લાવર પણ ઉમેરી શકો છો. ઘરમાં 2 થી 3 વ્યક્તિ તો એવા હોય જ કે જેને અમુક વેજીટેબલ પસંદ ના હોય, પણ તમે આ રીતે મૂઠિયા બનાવશો ને તો વેજીટેબલના પણ અનેક ફાયદા મળશે અને એ લોકોને ખબર પણ નહીં પડે કે તેમને જે પસંદ નથી એ વેજીટેબલ સાથે તમે આ મૂઠિયા બનાવીને ખવડાવી દીધા. હવે અહીંયા વેજીટેબલ તેલમાં થોડા સંતળાઈને એટલે થોડા બેઝિક મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું અને મૂઠિયા ખાટા મીઠા વધારે સરસ લાગે એટલે 2 ચમચી ખાંડ ઉમેરશું અને એની સાથે જ અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું કે પછી 2 ચમચી જેટલો. ગેસની ફ્લેમ ધીમી રાખી અને વેજીટેબલ મસાલા સાથે સરસથી સાંતળી લેશું. આ રીતે કરશો ને એટલે વેજીટેબલનું પાણી બળી જશે, જેથી વધારે વેજીટેબલ અને ઓછા લોટ સાથે તમે આ મૂઠિયા તૈયાર કરી શકશો. તો અહીંયા જુઓ કે થોડી વારમાં વેજીટેબલ અને મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. તો આપણે હેલ્ધી મૂઠિયા તૈયાર કરવા છે એના માટે અહીંયા મેં 1 વાટકી જુવારનો લોટ લીધેલો છે, સાથે 1 વાટકી બાજરાનો લોટ લીધો છે અને 1 વાટકી મેં અહીંયા ઢોકળાનો લોટ લીધેલો છે. હું હંમેશા ઢોકળાનો લોટ દળીને રાખું છું, પણ તમારી પાસે જો આ રીતે ઢોકળાનો લોટ હાજર ના હોય તો ઘઉંનો જાડો લોટ જે તમે ભાખરી માટે ઉપયોગમાં લેતા હોય ને એ લોટ પણ તમે ઉમેરી શકો છો. મારી પાસે અત્યારે આ ઢોકળાનો લોટ હાજર છે એટલે મેં ઉમેરેલો છે. લોટ પણ વેજીટેબલ સાથે સરસ મિક્સ કરી દેશું. આ ટાઈમે ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે, જેથી વેજીટેબલ સાથે લોટ સરસ શેકાઈ જાય અને આપણે ઓછા પાણી સાથે આ લોટ બાંધી શકીએ. હવે થોડીવાર પછી અહીંયા તમે જુઓ કે વેજીટેબલ સાથે આપણો લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. હવે 1 વાટકી દહીં ઉમેરશું. થોડું દહીં ઉમેરશો ને એટલે કુકિંગ સોડાના ઉપયોગ વગર પણ આ મૂઠિયા એકદમ સોફ્ટ તૈયાર થશે. 1 વાટકી દહીં અને સાથે 1 વાટકી પાણી લીધેલું છે. પાણી આપણે જરૂર મુજબ ઉપયોગમાં લેશું. અત્યારે અડધી વાટકી પાણી ઉમેરીએ, જરૂર પડે તો વધારે પાણી ઉમેરી દેશું. અહીંયા બધું મિક્સ કરતાં મને થોડા પાણીની જરૂર લાગે છે તો બાકી બચાવેલું પાણી પણ આપણે ઉમેરી દઈશું. ટોટલ આપણે 1 વાટકી દહીં અને 1 વાટકી પાણીનો ઉપયોગ કરેલો છે. 3 વાટકી આપણે વેજીટેબલ લીધેલા, સાથે 3 વાટકી લોટનો ઉપયોગ કરેલો. અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપરથી ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું. કોથમરી ગેસ બંધ કરીને પછી જ ઉમેરવાની. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું એટલે વરાળમાં લોટ એકદમ સરસ બફાઈ જાય, જેથી મૂઠિયા વધારે આપણે સ્ટીમ ના કરવા પડે. 5 મિનિટ પછી જોઈએ ને તો તમે જુઓ કે અહીંયા વરાળની એકદમ ઓસ જામી ગઈ છે અને આપણો લોટ એકદમ મસ્ત સોફ્ટ થઈ ગયો છે. તો જોયું ને ફ્રેન્ડ્સ કે લોટ બાંધવામાં તમારે બિલકુલ હાથ અડાડવાની પણ જરૂર નથી. હાથ અડાડ્યા વગર જ આપણો મૂઠિયાનો લોટ એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. તો હવે તૈયાર થયેલો લોટ આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય. તે થોડો ફેલાવી દેશું. આગળની પ્રોસેસ કરવામાં થોડી સરળતા રહે.
થોડી વાર પછી જોઈએ ને તો આપણો લોટ હુંફાળો ગરમ છે, સાવ ઠંડો નથી કરવાનો, સહેજ હુંફાળો ગરમ હોય ને ત્યારે જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે. હવે અહીંયા ગેસ પર આપણે મુઠિયા જેમાં સ્ટીમ કરવા છે ને એમાં આપણે પાણી પણ ગરમ કરવા મૂકી દઈશું અને કાણાવાળું વાસણ રાખી દઈશું. તૈયાર થયેલા મુઠિયાના બેઝમાંથી તમે ઈચ્છો તો આ રીતે મુઠિયાનો શેપ પણ આપી શકો છો અને ઈચ્છો તો આ રીતે નાના નાના બોલ્સ પણ બનાવી શકો છો. આ રીતે બોલ્સ બનાવીને બાળકોને તમે લંચ બોક્સમાં આપશો ને તો પણ બાળકો ખુશ થઈ જશે, એટલા મસ્ત આ મુઠિયા તૈયાર થશે. તો અત્યારે આપણે આ રીતે નાના નાના બોલ્સ તૈયાર કરી લેશું અને ડાયરેક્ટ આપણે સ્ટીમ કરવા મૂકતો જશું. એટલે આ રીતે મીડિયમ સાઇઝના આપણે બોલ તૈયાર કરી લેવાના. તો જોયું ને ફ્રેન્ડ્સ, નીચે આપણું પાણી ગરમ થઈ ગયું ને ત્યાં સુધીમાં આપણા મુઠિયા પણ વાળીને તૈયાર થઈ ગયા. અને મુઠિયા સ્ટીમ કરવા માટે આ રીતે આપણે ગોઠવવાના છે. થોડી થોડી જગ્યા રાખશો ને એટલે મુઠિયાને ફૂલવાનો એકદમ સરસ જગ્યા મળશે. હવે ઢાંકણ ઢાંકી દેશું અને માત્ર 10 મિનિટ આ મુઠિયા સ્ટીમ કરી લેશું. ગેસની ફ્લેમ ફાસ્ટ રાખશું. મુઠિયા સ્ટીમ કરવા મૂક્યાને 10 મિનિટ થઈ ગઈ છે. ચેક કરી લઈએ. એક વખત ટૂથપીક નાખી અને મુઠિયા ચેક કરી લેશું. તો અહીંયા તમે જુઓ કે ટૂથપીક એકદમ સરસ ક્લીન બહાર આવે છે, મીન્સ કે આપણા મુઠિયા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને મુઠિયાની પ્લેટ બહાર કાઢી લેશું. મુઠિયા થોડા ઠંડા થવા દેશું પછી આગળની પ્રોસેસ કરશું. અહીંયા બધા મુઠિયા ઠંડા થઈ ગયા પછી એક પ્લેટમાં લઈ લીધા છે અને તમે જુઓ ફ્રેન્ડ્સ, કેટલા સોફ્ટ આ મુઠિયા તૈયાર થયેલા છે. નથી આપણે સોડા ઉમેર્યા, નથી ઈનો ઉમેર્યો કે કોઈ પણ બીજી વસ્તુ ઉમેર્યા વગર આ મુઠિયા તૈયાર કરેલા છે. તો એકદમ સોફ્ટ અને સ્પોન્જી આ મુઠિયા તૈયાર થયેલા છે. હવે તમે હેલ્થ કોન્શિયસ છો અને જો ઓછા તેલ સાથે કોઈ વેરાયટી ખાવા ઈચ્છો છો તો આ મુઠિયા તમે વઘાર્યા વગર પણ એમનેમ જ એન્જોય કરી શકો છો. દહીં કે કોઈ પણ ચટણી સાથે તમે આ મુઠિયા ખાશો ને એટલે એકદમ મસ્ત સુપર ટેસ્ટી લાગશે. પણ આ મુઠિયા ઉપર આજે આપણે એક સ્પેશિયલ વઘાર કરી લઈએ. તો ગેસ પર કડાઈમાં માત્ર 2 ચમચી જેટલું જ તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ, અડધી ચમચી જીરું, 2 ચમચી તલ અને સાથે 8 થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું. વઘાર એકદમ સારી રીતે કકડાવી લેશું. આપણો વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે તો સ્ટીમ કરેલા મુઠિયા ઉમેરી દેશું. અને હાથ અડાડ્યા વગર જ તમે કડાઈ આ રીતે ગોળ ફેરવશો ને એટલે બધા જ મુઠિયા ઉપર વઘારનું એકદમ સરસ કોટિંગ થઈ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ કે આપણે મુઠિયામાં હાથ પણ અડાડ્યો નથી, એકદમ મસ્ત વઘાર સાથે મિક્સ થઈ ગયા છે. બસ આ રીતે વઘાર સાથે મુઠિયા સેટ થઈ જાય ને એટલે ફ્રેશ સમારેલા કોથમરીના પાન ઉમેરી દઈશું. તો જોયું ને ફ્રેન્ડ કે હાથ અડાડ્યા વગર આપણે લોટ બાંધેલો છે અને મુઠિયામાં સોડા કે ઈનોનો ઉપયોગ કરેલો નથી તો પણ એકદમ સોફ્ટ અને સ્પોન્જી આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે મુઠિયા સર્વ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.